જ્યારે ઘડિયું ખાવાનું મન થાય ત્યારે બનાવો કોપરા પાક. તો આ કોપરા પાક બનાવવા માટે આપણે અત્યારે જાડા અતળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. તો મારી કઢાઈ લોખંડની છે એટલા માટે મેં થોડું ઘી નાખ્યું છે. આ સ્ટેપ ફોલો કરવાથી દૂધને તળિયે બેસતું નથી અને જેના કારણે બળેલી સ્મેલ આવતી નથી. તો હવે ટીશ્યુ પેપરની મદદથી આખી કઢાઈમાં આપણે આવી રીતે ઘીને ગ્રીસ કરી લેશું, જેથી કઢાઈ છે આખી કોટિંગવાળી થઈ જશે. હવે આની અંદર આપણે 1.5 કપ જેટલું દૂધ નાખીશું. તો એ ઠંડુ કે ગરમ કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. તો દૂધને મેં મલાઈ સાથે જ લીધું છે. તો આ તાજું દૂધ છે જેના ઉપર મલાઈ વળેલી હતી એ મેં નાખી દીધી છે, કારણ કે આજે આપણે માવાનો ઉપયોગ કરવાના નથી. મલાઈ નાખવાથી બજાર જેવું ટેક્સચર મળશે, સોફ્ટ બનશે અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે આ દૂધનો આપણે ફેટ લેવલ વધારવા માટે 1/2 કપ જેટલો મિલ્ક પાવડર નાખેલો છે. તો મિલ્ક પાવડર નાખવાથી આ દૂધ ફટાફટ ઘાટું થઈ જશે અને સાઈડમાં મલાઈ નીકળશે, જેના કારણે માવો નાખવાની પણ આપણે જરૂર નહીં પડે. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી કોઈ પણ લમ્સ ના રહે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ જેટલા કપ આપણે દૂધ લીધું હોય એટલા જ કપ આપણે ખાંડ નાખવાની છે. તો મેં અત્યારે 1.5 એટલે કે 1.5 કપ જેટલી ખાંડ નાખેલી છે. તો 250 ગ્રામ આજે આપણે કોપરાનું છીણ લેવાના છીએ, તેની સામે આપણે 200 ગ્રામ જેટલી ખાંડની જરૂરિયાત પડશે. તો વજનમાં 200 ગ્રામ ખાંડ લીધી છે. સારી રીતે મિક્સ કરી લેશું. અહીં કોઈ પણ ચાસણી બનાવવાની આપણે જરૂર નથી, ફક્ત ખાંડ પીગળે એટલું જ આપણે આને ઉકાળીશું. તો અહીં તમે જોઈ શકો છો દૂધ ઉકળવા લાગ્યું છે અને ખાંડ પણ આપણી મેલ્ટ થઈ ગઈ છે. તો બસ આ જ સ્ટેજ સુધી આપણે એને ઉકાળીશું. તમે જોઈ શકો છો સાઈડમાં મલાઈ પણ વળવા લાગી છે, તો એને પણ આપણે સ્ક્રેચ કરીને કાઢતા જઈશું. હવે આ સમયે ઘરમાં રહેલી તાજી મલાઈ આપણે નાખીશું. આનાથી ટોપરા પાક છે આપણો એકદમ સોફ્ટ બને છે. તો 3 ટેબલસ્પૂન જેટલી મેં મલાઈ નાખી છે અને આ મલાઈ છે એ આજ અથવા કાલની જ હોવી જોઈએ, વધારે જૂની ના લેશો, કારણ કે એનાથી વાસ આવે છે. તો તાજી હોય મલાઈ તો એનો ઉપયોગ કરી શકો છો. મલાઈ ન હોય તો તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સાઈડમાં જે મલાઈ લાગે છે ને આવી રીતે સ્ક્રેચ કરી લેશું. અને હવે આ સ્ટેજ ઉપર આની અંદર આપણે ટોપરાનું છીણ નાખી દઈશું. તો આ 1/2 કિલો એટલે કે 250 ગ્રામ જેટલું ટોપરાનું છીણ છે. ટોપરાનું છીણ પણ બહુ જૂનું ન હોય એવો ઉપયોગમાં નહીં લેવાનો, તાજો ટોપરાના છીણનો ઉપયોગ કરવાનો. લેતા પહેલાં એના ઉપર ડેટ જોઈ લેવાની. જો ઘરે તમે ટોપરાનું છીણ બનાવવા માંગતા હો તો એની જે બ્રાઉન સ્કીન છે એને આપણે કાઢી નાખવાની છે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર અને બજાર જેવો કલર આપવા માટે આપણે યલો ફૂડ કલર નાખેલો છે. તો યલો ફૂડ કલરને 2 ટેબલસ્પૂન જેટલી પાણીની અંદર ઓગાળી નાખ્યો હતો. ઘરમાં કોપરા પાક બનાવતા હો તો કલર નાખવો જરૂરી નથી, પણ આજે આપણે બજાર જેવો લુક આપવા માટે આની અંદર યલો ફૂડ કલર ઉમેરેલો છે. સારી રીતે મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આ મિશ્રણ ઘાટું થઈ રહ્યું છે. તો હવે પ્રશ્ન એ છે કે આને ક્યાં સુધી આપણે પકાવવું. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખી છે, કન્ટિન્યુ ચલાવતા રહ્યા છીએ. અને અત્યારે હવે જ્યારે દૂધ બળી ગયું છે તો આ સમયે આપણે 1 ટેબલસ્પૂન જેટલું વિઘાર્યા વગરનું આપણે ઘી નાખ્યું છે અને ઘીને છેલ્લે જ નાખવાનું છે. હવે જ્યાં સુધી ઘી સારી રીતે પીગળી ન જાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે સાઈડથી કઢાઈમાંથી મિશ્રણ છૂટવા માંડ્યું છે અને આવી રીતે ચમચામાં લેતા, આવી રીતે વાળતા, ગોળ બોલ બનાવતા એ વળી રહ્યું છે. એટલે કે આપણું છીણ છે એ બુરું નથી થયું, નથી એ છૂટું પડી રહ્યું. તો બસ આ સ્ટેજ સુધી આપણે એને પકાવવાનું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીં જો આપણે વધારે પકવીશું તો પછી એ બુરું થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમને બંધ કરીને હવે આપણે જે ગ્રીસ કરીને રાખેલી થાળી છે એની અંદર આપણે નાખી દઈશું. તો અહીં તમે કોઈ પણ મોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો. તો અગાઉથી જ મેં આ થાળીને ઘીની મદદથી ગ્રીસ કરી લીધું હતું. હવે બધું મિશ્રણ આપણે આની અંદર પાથરી દઈશું. આ મિશ્રણને ઠંડુ પાડવું જરૂરી છે. હવે આવી રીતે તમે મિશ્રણ નાખશો ને તો એ ચમચા કે જેનાથી તમે કાઢતા હોય એનામાં ચોંટે છે. તો એને સેટ કરવા માટે આવી રીતે વાટકી લઈ લેવાની અને એની નીચે ઘી લગાડી લેવાનું, જેથી મિશ્રણ છે ચોંટતું નથી અને ઇવન આપણું જે કોપરા પાક છે તૈયાર થાય છે. તમે જોયું નીચે વાટકીમાં ઘી લગાડી લીધું હતું એટલે આરામથી આપણે એને પાથરી શક્યા છીએ. ઘરે કોપરા પાક બનાવવો ખૂબ જ સરળ છે, સસ્તો પડે છે બજાર કરતાં અને સારો તો બને જ છે. ખૂબ જ ઇઝી છે, કોઈ પણ એને બનાવી શકે છે. તો આવી રીતે થપથપાવીને આપણે આને સેટ કરી લીધું છે. હવે તમને હું વજનમાં પણ બતાવી દઈશ. તો થાળીનું વજન બાદ કરતાં આ 1 કિલો જેટલું આપણું કોપરા પાક ઘરે તૈયાર થાય છે. હવે બજાર જેવું એને લુક આપવા માટે આપણે ચાંદીનો વરખ લગાડી રહ્યા છીએ. તમે ઈચ્છો તો ટોપરાનું ખમણ પણ ઉપર લગાડી શકો છો. ચાંદીનું ખમણ લેવું જરૂરી નથી. હવે આ મિશ્રણને આપણે ઠંડુ પાડી લીધું છે ને ત્યારબાદ આપણે કાપા પાડી રહ્યા છીએ. તો આ જે ચાંદીનો વરખ છે ને એ
મોટા જે કરિયાણાના સ્ટોર હોય એની પાસે આરામથી તમને મળી જાય છે. તો તમને જો લેવું હોય તો મોટી કરિયાણાની દુકાન હોય એની પાસેથી તમારે લઈ લેવાનું, અથવા તો તમે ઓનલાઈન પણ એને બાય કરી શકો છો. તો હવે આપણે મનપસંદ સાઇઝના આપણે એને કટ લગાડી લઈશું અને ઉપરથી હું પિસ્તા અને કેસરથી એને ગાર્નિશ કરી રહી છું. તો અત્યારે મીડિયમ સાઇઝના મેં ટુકડા કરી લીધા છે. હવે જો તમને આ કોપરાપાકને થોડોક ફ્રીજમાં રાખીને ખાવો હોય તો પણ ખાઈ શકો છો ને અત્યારે પણ તમે એને ખાઈ શકો છો. ઠંડુ કરીને ખાવાથી વધારે ટેસ્ટી લાગે છે, કારણ કે ચોસલા પણ સારા એવા પડે છે. હવે તમને એક પીસ કાઢીને બતાવી દઈશ, જોઈ શકો છો. ઉપર આપણે કેસરથી ગાર્નિશ કર્યું છે અને પિસ્તાથી પણ ગાર્નિશ કર્યું છે. એક પીસ આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે કોપરાપાક જરૂરથી બનાવજો. બજાર કરતાં સારો સસ્તો કોપરાપાક તમે ઘરે વિધિન 10 મિનિટ્સની અંદર બનાવી શકો છો. લગભગ 7 મિનિટની અંદર જ તમારો આ કોપરાપાક બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.